दाल का मसाला आता है। दाल का मसाला, इसके अंदर इधर क्या क्या इंग्रेडिएंट्स होते हैं? दाल दो बहन ऐसा कपिंग करी ने तो जो लो मित्रों आप એમનું કહે ને કે અડવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે કોટેજ આપણે આ ગરમા ગરમ એમનો આ ઘેવર જે તો કેવું છે YouTube ફેમિલી આવ્યો તો બધા તાજા માજા છો આજે આપણે આવી ગયા છે કોટા કચોરી કોટા કચોરી બરોબર તપન ભાઈનો ઇન્ટ્રો આપણે એમની ચેનલમાં આપણે બૂમ પડાવવા આવી ગયા છીએ મણિનગરની અંદર કોટા કચોરી કોઈ ભી ન પૂછો અહીંથી કોઈ નાના ગલ્લાને પૂછો ને તો એ તમને કહી દેશે કે ભાઈ આ જગ્યાએ છે તારો અને લિંક બિંક બધું આપણે આલ દઈશું હા પાંચ વર્ષથી તો એવી ધૂમ મજા આવે છે ને અને કોટા કચોરી કેવી અત્યાર સુધી તમે જેટલી પણ કચોરી ખાધી ને એનાથી ડિફરન્ટ ત્રણ પ્રકારની કઢી જે આવે છે ને સુસવાટા બોલી જાય એવી કઢી આવે છે ભાઈ બૂમ બૂમ પડી જાય એવી વસ્તુ છે ભલે કચોરી તમને સાઈઝમાં નાની લાગશે પણ પેલું કહે છે ને છોટા પેક બડા ધમાકા ધમાકા એ કરવાનો છે મણિનગરની અંદર તો મણિનગરની અંદર એના કોટા કચોરીની નહીં લોકેશનની વાત કરીએ ને બતાવી દે ઉપર મણિનગર ચાર રસ્તા છે ચાર રસ્તા રેલવે સ્ટેશનથી આવશો ને તો ખાલી માત્ર 50 મીટરના અંદર ઉપર તમને કોટા કચોરીવાળા મળી જશે તો ચાલો પછી વધારે વાર ના કરી મેકિંગ પ્રોસેસ બતાવીએ અને અંદર ઓનર સાથે વાત કરીએ હેડો ચાલો તો બેન કહીએ ને કે જે આપણે પ્રખ્યાત છે કોટા કચોરીઓના એમના ઓનર છે તો સાહેબ આપણું નામ કહી દો પહેલાં મેરા નામ હૈ દીપકભાઈ દીપકભાઈ अपने ये फ्रेंचाइजी कितने टाइम से सर फ्रेंचाइजी नहीं है मेरी खुद की है खुद की है बराबर और 2018 में चालू करी थी मैंने इसको हाँ ये पहले कृष्णबाग चार रस्ते पे था और अभी ये मणिनगर चार रस्ते पे ट्रांसफर हो गया कोटा कचोरी आपकी फेमस है जी, जी। उसके साथ साथ दूसरी कौन सी कचोरी है दूसरी आलू प्याज की कचोरी है हाँ वो कोटा कचोरी और आलू प्याज कचोरी में डिफरेंट ये है कि वो दाल वाली कचोरी बनाते हैं जो कोटा ही बनती है लेकिन हींग का प्रमाण उसमें अच्छा मिलेगा स्मोकी फ्लेवर आएगा खाने बिल्कुल और जो आलू प्याज कचोरी है उसमें आपको आलू और प्याज का मसाला मिलेगा और उसके साथ क्या देना देते हैं उसके साथ साथ हरी चटनी और रेड चटनी दोनों स्पाइसी होती है स्पाइसी होती है रेड वाली स्वीट होती है लेकिन ग्रीन वाली स्पाइसी होती है उसके अलावा जो मारवाड़ी ट्रेडिशनल जो फूड होते हैं जो मिर्ची वड़ा है जी मिर्ची वड़ा जलेबी उसके अलावा हमारे पास मिनी घेवर भी है साहब मिनी घेवर जी वाह जो ट्रेडिशनल में आता है बिल्कुल अलग हाँ बाकी मिर्ची वड़ा है बाकी आइटम क्या क्या सारी है अपना कोटा कचोरी पूरा मेन्यू कार्ड है कोटा कचोरी आलू प्याज कचोरी समोसा घेवर जलेबी मिर्ची वड़ा ब्रेड पकौड़ा सब कुछ है फरारी की आइटम भी मिल जाए फरारी आइटम भी है बराबर तो आपने ये कहाँ से आप प्रॉपर कहाँ से मैं सर जयपुर से जयपुर से जयपुर में आपकी ब्रांच होगी नहीं नहीं सर मेरी एक ब्रांच है यहाँ पर ही है जी बराबर तो सारी कचोरियाँ और कोटा कचोरी में तुमने डिफरेंस तो बता दीजिए बराबर उसके साथ साथ ये बताओ कि अगर आप अहमदाबाद में आए हो बराबर ये कॉन्सेप्ट लेके कैसा रहा पब्लिक का रिस्पॉन्स बहुत अच्छा साहब बहुत अच्छा सोचा नहीं था उससे ज़्यादा क्योंकि अगर मैं पर्सनली मेरा रिव्यू दूँ आज ए कस्टमर मैं यहाँ से 2-3 साल से खाता हूँ कचोरी और जो कोटा कचोरी है वेरी गुड एक्सपीरियंस है दोस्तों जो तमें अहीं एक वक्त आवशो ने तो थोड़ू पण निराश नहीं थाओ बराबर है અને મણિનગર ચાર રસ્તા આવો ને એટલે તમને કોટા કચોરીનું નામ મળી જશે તો ચલો વધારે વાત ન કરીએ આપણે મેકિંગ પ્રોસેસ જોઈએ અને ઓનર સાથે આપણે વાત તો કરી હવે આપણે મેકિંગ પ્રોસેસ જોઈએ ને તમને બતાવીએ કેવી રીતે બને છે કોટા કચોરી ગોવિંદ આપ કારીગરીઓ કોટા કચોરી તો પ્રોસેસ ક્યાં હોતી હૈ પહેલે કોટા કચોરીની દાલ કા મસાલા આતા હૈ દાલ કા મસાલા ઇસકે અંદર અંદર ક્યા ક્યા ઇન્ગ્રેડિયન્ટ્સ હોતે હૈ દાલ કા દાલ હૈ બેસન હૈ ઇસમે યે હૈ ઓર યે મેદા कपिंग करने का उसके अंदर दो पैर ऐसा कपिंग करी ने तैयार करो हम आवे तो जो लो मित्रों आप એમનું કહે ને કે અડવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે કોટા કચોરી પ્રોપર આપણે હમણાં જે મેકિંગ જોઈ હવે એને તળવામાં આવે છે ધીમી આંચ ઉપર તળવામાં આવે છે કેમથી કે એની આમે જે સમોસાને જેટલો એને કહે ને કે એટલો બધો તાપ નહીં આપવાનો હતો ધીમે ધીમે કરવામાં આવે તેથી પ્રોપર હરખી ફૂલી શકે અને કોટારી કચોરી નહીં જોઈ લો ખાલી દે મલાઈ છે આને શું કહેવાય એમ ઘેવર મારવાડની આઈટમ હોય ઓથેન્ટિક હા ઓથેન્ટિક મારવાડની આઈટમ છે ભાઈ જોઈ લો ઘેવર ને આજે ભરવામાં આવે ઘેવર केसर होती है जिसके ऊपर केसर लगती है बराबर है
મિત્રો કે કોટા કચોરી ની ફેમસ જેમની ચટણી, બે પ્રકારની ચટણી અને જે સ્પાઈસી ચટણી જોરદાર. જો આ મહેલભાઈ તો ખાવા માંડ્યા, અડધી પદાય નાખે હું વાત, એટલે સારી લાગી. જો લો સાઈઝમાં ભલે તમને નાની લાગશે પણ છે ને, પણ આની અંદર જે મેન જે ભૂમિકા ભજવાનો એ હિંગ ભાઈ. આપણને નુકસાન ના કરે ઉપરથી એમ કંઈક ગુણકારી થાય, શું કેવું હિંગ એટલે હિંગ સારી. તમને આ બધી વસ્તુ છે વાયડી ના પડે, ગેસ નીકળી ના, હિંગ ગેસ નીકળવાનું કામ કરે. મને યાદ છે, મને યાર પેટમાં પેટમાં દુખતું હોય ને, આપણે જે દૂધ્યું હોય એની આજુબાજુ ખાલી હિંગ લગાવો તમે ભીની કરીને, હા તો તમને તરત પેટમાં દુખતું બંધ થઈ બંધ થઈ જાય. આજે ભમા ભમ થઈ જાય, દાદીના ટૂચકા કહીએ ને એવું. અને એવી હિંગ ખાવામાં આવે તો કેમ રહે. અને અંદર એવું નહીં કે મસાલો જેમ તેમ હોય, જોઈ લો જોઈ લો મસાલો જોઈ લો, ચોખ્ખો મસાલો દેખાય જો ના ને. અને ફૂલ ભરેલી કચોરી, ફૂલ ભરેલી હો ભાઈ. કઈ જગ્યા ઉપર તમને છોડશે નહીં એમ, હા હા કે ગુંદી છે. પહેલું બાઈટ અને છેલ્લું બાઈટ લઈને લેશો ને તો તમને મસાલો આવશે. બાકી જે જોડતા ચટણી કાચી આમ થોડી બે કાચી નહીં લાગતી, હું વધુ છું ક્યાંક પણ મળતી નહીં, મજબૂત વસ્તુ. અને આખી આઈટમ ખાવામાં આવે થોડી અંદર ચટણી ભરી નાખો, આપણે પાણીપુરી ખાતે આમ. બાકી અમુક જગ્યાએ તોડી ના આપે છે, અહીંયા તોડી નહીં આવતા ડાયરેક્ટ આપણે પતી ગયું. હા અમે છેલ્લે આપણે તીખું ખાઈએ પછી આપણે ગળ્યો, રાજસ્થાનની મોસ્ટ ફેમસ વસ્તુ. હા મીઠાઈમાં નામ પડે લે આવ્યું આવો પહેલા, જો જે એનો બેસ છે કેસર બેસર નાખેલું અને ક્રંચી ઉપર મલાઈ નાખ્યું, ડ્રાયફ્રૂટ નાખ્યા અને ઉપરથી કેસર નાખવામાં આવ્યું. એક જ શબ્દ એમ કહીએ તો માઇન્ડ બ્લોઈંગ, જબરજસ્ત. અને પાછો પાકો માવો, આજે આમ છે ને આમ પેલું કડર કડર બોલે, કડર કડર જોયા ટોસ્ટ ખાતા એવું લાગે. હા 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 ટોસ્ટને આમ ચાસણી ડૂબા દીધું હોય ને ઉપર પેલું એ નાખ્યું ને, પણ ટોસ્ટ કરતાં થોડું દાણાદાર લાગે. આમ અંદર આમ જાળીવાળું આવતું હોય છે, ઘેવર છે ને હંમેશા જાળીવાળું, એટલી જાળી હોય ને એટલો ઘેવરને એમ કહીએ ને તો મજા મજા. પછી એની અંદર જે બધું નાખે ને બધું ચૂસી લે, પછી એની અંદર જે ખાઈને તમે ફીલ કરો ને, હા એવું નહીં લાગતું કે બહુ ગળ્યું હોય. ચાસણીમાં ડુબાડ્યું ને, આ ચાસણીમાં ડુબાડીને ડુબાડ્યું, હા એટલે બધી ચાસણી પી ગયું એમ નહીં, એટલે તો કહું બહુ ગળ્યું નહીં લાગતું, બહુ ગળ્યું ને. બાકી અમુક વસ્તુ ગયું હોય એમ, બહુ ગળ્યું થઈ એમ મોડું ભાગી જાય. ચલો આ સાથે વિડીયોને અહીંયા પતાવીએ. તમને કેવો લાગ્યો વિડીયો જરૂર કમેન્ટ કરજો, અને તમારે જો આજુબાજુ આવા પ્લેસ હોય ને તો નીચે કમેન્ટમાં સજેસ્ટ કરતા રહેજો. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જય જય ગરી ગુજરાત, વંદે માતરમ. મને યુટ્યુબ ઉપર જોતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ